હેલો મિત્રો, અગાઉના વિડીયોમાં તમને એક પ્રશ્ન આપેલો, માંડવની ટેકરીઓનું ઊંચામાં ઊંચું શિખર કયું છે? તેનો જવાબ ચોટીલા આવશે. હવે આજના વિડીયોનો પહેલો પ્રશ્નની શરૂઆત કરીએ. ગુજરાતમાં કઈ જગ્યાએ જળ વિદ્યુત મથકની સાથે તાપ વિદ્યુત મથક પણ આવેલું છે? ઉકાઈ. ગુજરાતની કઈ નદીને મેકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? આજનો બીજો પ્રશ્ન, નર્મદા નદી. આજનો ત્રીજો પ્રશ્ન છે જે પૂર્ણા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો પીપેરના ડુંગરમાંથી. પૂર્ણા નદી પીપેરના ડુંગરમાંથી નીકળે છે. ચોથો પ્રશ્ન, ઉકાઈ ડેમ કઈ નદી પર? તાપી નદી પર. ઉકાઈ ડેમ તાપી નદી પર છે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો ગિરનાર. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર છે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? પાલીતાણાના જૈન મંદિરો શેત્રુંજય પર્વત પર આવેલા છે. સાતમો પ્રશ્ન, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો કચ્છ જિલ્લામાં. આઠમો પ્રશ્ન છે, કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર જિલ્લામાં. કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક ભાવનગર જિલ્લામાં આવેલું છે. આલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલો છે? આલિયા બેટ નર્મદા નદીના મુખ પ્રદેશમાં આવેલો છે. 10મો પ્રશ્ન છે, ભાડભૂત બેરેજ યોજના કઈ નદી પરની યોજના છે? ભાડભૂત બેરેજ યોજના કઈ નદીની યોજના છે? તો નર્મદા નદી. ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો છે? મધ્ય ગુજરાત. ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ મધ્ય ગુજરાત. 12મો પ્રશ્ન છે, ગુજરાતમાં નીચેના કયા સ્થળે ઘેટા સંવર્ધન કેન્દ્ર આવેલું છે? તો પાટણમાં. ગુજરાતનો કયો પ્રદેશ કપાસ ઉત્પાદન માટે જાણીતો છે? તો કાનમ પ્રદેશ. મિત્રો, લાસ્ટ સુધી વિડીયો દેખ્યો. લાસ્ટમાં એક પ્રશ્ન તમને પૂછવામાં આવશે, તમને આવડે છે ને તમારી તલાટીની તૈયારી કેવી છે એ તમે જાણી શકો છો. 14મો પ્રશ્ન, ભારતના સૌપ્રથમ કવિ કોણ હતા? મહર્ષિ વાલ્મીકી. ભારતના સર્વપ્રથમ કવિ મહર્ષિ વાલ્મીકી. 15મો પ્રશ્ન છે, જરદોશી કામ માટે જાણીતું શહેર કયું? સુરત. જરદોશી કામ માટે સુરત જાણીતું છે. હવે આજના વિડીયોનો પ્રશ્ન જે તમને કોમેન્ટમાં આપવાનો છે, ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી? ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી? સુમિલ ડેરી, અમૂલ ડેરી, બનાસ ડેરી યા દૂધ સાકર ડેરી? આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આવા તલાટીને લગતા કોઈ બી ગવર્મેન્ટ એક્ઝામને લગતા વિડીયો તમારા માટે હું લાવતો રહીશ.